કોરોના પછી મ્યુકર માઇક્રોસિસ રોગે માથું ઉચક્યું છે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની બીમારી ધરાવતા લોકો આ રોગનો વધુ શિકાર બની રહ્યા છે. તો બીજી તરફ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે મ્યુકર માઇક્રોસિસ માટે બે અલગ અલગ વોર્ડ પણ ઊભા કરાઈ ગયા, જેમાં કુલ 110 વોર્ડની સવલત પૈકી રાખી છે. અલબત્ત 110 પૈકી 105 બેડ ભરાઈ ચૂક્યા છે. કોવિડ બાદ હવે મ્યુકર માઇક્રોસિસના દર્દીઓ માટે સિવિલના બેડ પણ હાઉસફુલ થયા છે, જેને પગલે શહેરના એક દર્દીને સિવિલ સારવાર આપવાને બદલે હાંકી કઢાયા હોવાની એક ફરિયાદ પણ સામે આવી છે. આવી જ રીતે અન્ય દર્દીઓ સાથે પણ બન્યું હોઈ શકે. સિવિલ તંત્રના કહેવા પ્રમાણે રોજના 12-15 નવા દર્દી મ્યુકરના આવી રહ્યા છે, ત્યારે સિવિલ તંત્રનું કહેવું છે કે સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે 90 અને 20 બેડ ડેન્ટલ હોસ્પિટલ ખાતે શરૂ થયા છે. આરએમઓ કેતન નાયકે જણાવ્યું કે 2000ની માંગણી સામે 275 જ ઇન્જેક્શન આવ્યા છે અને એક ઇન્જેક્શનની કિંમત લગભગ 6-7 હજાર જેટલી હોય છે. મ્યુકર માઇક્રોસિસના દર્દીઓને મૂકવાથી સાજા થવાની શક્યતાઓ વધી જાય છે. મ્યુકર માઇક્રોસિસ એક રીતે ઉદયની માફક નાકની અંદરના હાડકાને કોતરે છે. અમદાવાદમાં મ્યુકર માઇક્રોસિસ ફંગસને કારણે 25-30% જેટલા લોકોના મોત થઈ ચૂક્યા છે. આ ફંગસ પ્રથમ તબક્કે નાકમાં, બીજા તબક્કે તાળવામાં, ત્રીજા તબક્કે આંખે અને ચોથા તબક્કે મગજ સુધી પહોંચે છે. અત્યારે ત્રીજા અને ચોથા તબક્કે ફંગસ પહોંચી જાય ત્યારે દર્દીઓ હોસ્પિટલ પહોંચે છે. કોરોનાથી સાજા થયેલા લોકોને આંખ અને નાકમાં જો દુખાવો થાય તો તાત્કાલિક સારવાર કરાવવી હિતાવહ છે. આ રોગમાં સારવાર માટે વહેલા પહોંચે તેવા દર્દીઓમાં મોતનું પ્રમાણ નહીવત છે.